विद्यार्थी मित्रों आज फरी आप टॉपिक अगर अधूरू ये टॉपिक अंदर आप सबने हूँ आकारु छू। टॉपिक में आप नाम कहूँ तो आप जाए कंजक्शन अथवा तो कनेक्टिव अर्थ आप गुजराती में लख्य तो कि संयोजक संयोजक काम शू है तो बे वाक्य जोड़ी और एक वाक्य बनाव। गए वीडियो में आपने और उपयोग समझाया तो अँ और साथ नव विषय अंदर लगे अदरवाइज तो बंने वाक्य में एक बराबर। तो हम अपने एक्जाम्पल जुए तो अँ सीट हियर गो आउट तो यहाँ आप और जोड़े वाक्य केवल थे जवाब के सीट हियर और गो आउट तभी ते अदरवाइज उपयोग करो तो वाक्य में अदरवाइज उपयोग तब कर सको जम के सीट हियर अदरवाइज गो आउट बराबर। ए प्रमाण मित्रों अपने गया वीडियो में एंड की चर्चा करी थी तो एंड की अंदर अपने एक्जाम्पल अँ समझिए कि विपुल इज माय फ्रेंड किरीट इज माय फ्रेंड। तो आप गए वीडियो में तुम समझा कि जारी बे वाक्य ने जोड़ी एक वाक्य बनाए और एंड उपयोग करिए तो वाक्य ने बहुवचन में लई जाव पड़े जम के अँ जवाब में लिख्य है कि विपुल एंड किरीट आर माय फ्रेंड्स बराबर। तो मित्रों एंड नो उपयोग अपने बहुवचन में करिए तो एनथी थोड़ा आगे वधीए तो नीचे नव कंजक्शन आप लख्य बोथ एंड तो वही बाजू बोथ पाचल मैं डेस डेस करी है और पीछे लिख्य है एंड गुजराती शू बने अने गुजराती थे तो जम गया वीडियो में आइधर और अथवा नाइधर उपयोग समझा था आइधर पे अपने विकल्प मुकता था तो और पे मुकता था नाइधर पे विकल्प मुकता था तो बीजो विकल्प अपने नॉर पे मुकता था तो अँ पर सेम वस्तु करवाए एक विकल्प बोथ पे मुकवा है बीजो विकल्प एंड पे तो बोथ एंड वालों वाक्य है ये बहुवचन में बने जम के ऊपर एक्जाम्पल मैं नीचे उतार कि विपुल इज माय फ्रेंड किरीट इज माय फ्रेंड हमें आ वाक्य मैं बोथ एंड उपयोग करव हो तो बोथ हमेशा वाक्य की शुरुआत में मुकाय जम के बोथ विपुल एंड किरीट मतलब कि एक विकल्प ने मैं क्या मूको बोथ ने पची तो बीजा विकल्प ने अपने क्या मूको एंड पची और पाचड़ो जो वाक्य है बहुवचन कर सरस एक जवाब थो कि बोथ विपुल एंड किरीट आर माय फ्रेंड्स। मित्रों नवा कंजक्शन में वही पाचा आगे बढ़िए तो अँ लगे नॉट ओनली बट ऑल्सो तो नॉट ओनली पीछे वही बाजू डेस डेस करी और बट ऑल्सो तो हमें तुम समझ पड़ी जाए कि जे जगह पर डेस डेस करें एक विकल्प मुकाय बीजो विकल्प एनी पाचड़ जाए तो एक विकल्प नॉट ओनली पची मुकाय बीजो विकल्प बट ऑल्सो पची मुकाय गुजराती केव तो गुजराती अँ लगे कि आ नहीं मतलब कि बने आ नहीं मतलब कि बने बराबर मित्रों समझो कारण कि एनी रचना विचित्र रचना है आ नहीं बने तो बात साची पर तमारे ये वाक्य एक वचन में ज लखाय जेम के विपुल इज माय फ्रेंड किरीट इज माय फ्रेंड तो हवे आपणे जवाब करिए तो नॉट ओनली विपुल बट ऑल्सो किरीट फक्त विपुल ज नहीं किरीट पण मारो मित्र है मतलब कि बने मारा मित्रों से छता क्रियापद हमेशा एक वचन ज वपराय तो जवाब लखी नॉट ओनली विपुल बट ऑल्सो किरीट इज माय फ्रेंड। तो मित्रों नॉट ओनली बट ऑल्सो की रचना है यहाँ क्रियापद हमेशा एक वचन ज वपराय थोड़क ध्यान परीक्षा में रखू जी एंड वाली रचना में क्रियापद बहुवचन में मुकाशे बोथ एंड में क्रियापद बहुवचन में मुकाशे नॉट ओनली बट ऑल्सो में क्रियापद एक वचन मुकाशे बाकी गुजराती उपर प्रमाण त्रणु सेम थाय नवा टॉपिक में आगे बढ़िए सो अथवा देयरफॉर नीचे लगे माटी अथवा तेथी एवं गुजराती थे सो अथवा देयरफॉर वालों वाक्य है ये परिणाम दर्शाए बराबर। अँ एक्जाम्पल समझिए कि ध्रुवी वॉज इल शी डीड नॉट गो टू स्कूल ध्रुवी बीमार थी तेणी शाला में गई नती तो हमें अपने जवाब में जाइए तो ध्रुवी वॉज इल ध्रुवी बीमार थी सो माटे अथवा तो देयरफॉर शी डीड नॉट गो टू स्कूल। तो मित्रों कितनी बार वाक्य अंदर बे वाक्य वच्चे सो अथवा देयरफॉर मुकवानुं छे बराबर पर जरूर जाने तमारे वाक्य गुजराती कर पछी तमारे वाक्य सेट करवू पड़े मतलब कि केटली वार एवुं बने कि पाछला वाक्य तमारे आगळ लावू पड़े अने आगळना वाक्य ने पाछळ लई जवू पड़े जेम के नीचे का आपणे एक्झाम्पल लख्युं छे अहींया कि कोकिरा डीड नॉट हियर हर फोन रिंग बीजा वाक्य लख्युं शी वॉज बीजी वॉचिंग द टीवी। मित्रों आ वाक्य जे हतुं ए आ वखतेनी मार्चनी जे परीक्षा लेवाई मार्च 2020 एमां आ वाक्य बोर्डनी एक्झाममां पूछायुं मैं अगौना वीडियो में तुमने कहूँ कि सेक्शन डी अंदर क्वेश्चन नंबर 46 47 48 जे 3 मार्क्स पूछाय छे
તો 3 માર્ક્સ ની અંદર આ નીચેના વાક્ય બોર્ડની એક્ઝામમાં માર્ક્સની પરીક્ષામાં આ વખતે હું કાઢ્યું તો હવે નીચેના વાક્ય જવાબ કરીએ તો હવે જોઈએ જવાબ કેવો થશે તો અહીંયા તમારે મિત્રો વાક્ય જે પાછલા વાક્ય જે આગળ લાવવું પડે તો જ ગુજરાતી સેટ થાય જેમ કે અહીંયા બીજા વાક્યમાં લખ્યું છે સી વોઝ બિઝી વોચિંગ ધ ટીવી તો એ વાક્ય તમારે મિત્રો આગળ લાવવું પડે એટલે કે અહીંયા સી છે તે સર્વનામ ઉપરથી કોકિલા લઈ લઈએ તો કોકિલા વોઝ બિઝી વોચિંગ ધ ટીવી સો અથવા ધેરફોર અહીંયા તમે શું છે કે ધેરફોર પણ મૂકી શકો છો સો શી ડીડ નોટ હિયર ફોન રિંગ મતલબ કે કોકિલા વોઝ બિઝી વોચિંગ ધ ટીવી કોકિલા ટીવી જોવામાં વ્યસ્ત હતી માટે અથવા તેથી શી ડીડ નોટ હિયર હર ફોન રિંગ માટે એ કે ફોનની રિંગને સાંભળી શકી નહીં એ જ પ્રમાણે સામયિક કન્જંક્શનમાં જઈએ તો અહીં આપ્યું છે બીકોઝ બીકોઝ નો અર્થ થાય કારણ અથવા કારણ કે એક્ઝામ્પલ સામેલ એક્ઝામ્પલ અહીંયા ફરી આપણે લખ્યું છે કે ધ્રુવી વોઝ ઇલ શી ડીડ નોટ ગો ટુ સ્કૂલ ધ્રુવી બીમાર હતી તેણી શાળામાં ન ગઈ તો ધ્રુવી બીમાર હતી તો શાળામાં ન ગઈ એનો જવાબ પણ નીચે કારણ આપવાનું છે તો મેં જવાબ અહીં લખ્યું કે ધ્રુવી ડીડ નોટ ગો ટુ સ્કૂલ ધ્રુવી શાળામાં ન ગઈ બીકોઝ કારણ કે શી વોઝ ઇલ તો મિત્રો જરૂર જણાય તો તમારે બીકોઝ અને ધેરફોર વાળા અથવા શું અથવા ધેરફોર વાળા વાક્ય હોય અથવા બીકોઝ વાળા વાક્ય હોય બંનેના જવાબ પરસ્પર જ થાય પરંતુ તમારે ગુજરાતી સેટ કરી વાક્યની જરૂર જણાય તો અદલ બદલ કરવા પડે તો મેં અહીંયા પહેલા વાક્યમાં જવાબમાં મેં વાક્યને અદલ બદલ કર્યું મતલબ કે પાછલા વાક્યને હું આગળ લાવ્યું આ પ્રમાણે કે ધ્રુવી ડીડ નોટ ગો ટુ સ્કૂલ ધ્રુવી શાળામાં ન ગઈ બીકોઝ કારણ કે શી વોઝ ઇલ કારણ કે તેણી બીમાર હતી તમે આ વાક્યની અંદર ધેરફોર અથવા સોનો પણ ઉપયોગ કરી શકો છો નીચે બીજું વાક્ય લખ્યું છે કે કોકિલા વોઝ નોટ હિયર હર ફોન રિંગ અને બીજું વાક્ય કે શી વોઝ બિઝી વોચિંગ ટીવી તો મેં તમને અહીંયા જે ધેરફોરમાં એક્ઝામ્પલ તમને એ સમજાવ્યું તો તમે ધેરફોર અને બીકોઝ બંનેને પરસ્પર વાપરી શકો છો પરંતુ એને ગુજરાતી તમારે સેટ કરી વાક્યની વચ્ચે મૂકવું પડે તો નીચેના વાક્યના જવાબમાં જોઈએ તો કોકિલા વોઝ નોટ હિયર હર ફોન રિંગ બીકોઝ કારણ કે શી વોઝ બિઝી વોચિંગ ટીવી કારણ કે તે ટીવી જોવામાં વ્યસ્ત હતી તો મિત્રો અહીંયા જે બીજા નંબરનું જે એક્ઝામ્પલ મેં અહીંયા તમને સમજાવ્યું આમાં મારે વાક્યોને બદલવા ન પડે મેં વચ્ચે એનો ઉપયોગ મૂકી દીધો માનો કે વાક્યની વચ્ચે મેં બીકોઝ મૂક્યું એટલે જવાબ થઈ ગયો ઉપર જે ધ્રુવીવાળું એક્ઝામ્પલ હું હમણાં આપણે જે ચેક કર્યું તો એમાં પાછલા વાક્યને આગળ લાવવું પડ્યું આગળના વાક્યને પાછળ આપણે લઈ ગયા તો મતલબ મિત્રો કે બીકોઝ અને ધેરફોર વાક્યમાં પરસ્પર વપરાય છે બરાબર તમારે વાક્યનું ભાષાંતર કરી અને એ પ્રમાણે એનું ભાષાંતર સેટ કરીને પછી તમારા વાક્યની વચ્ચે મૂકવાનું રહે આગળ વધીએ નવા કન્જંક્શનમાં એમાં કે છે બટ હિયર અને સ્ટીલ ત્યાર પછી કહે છે ધો અલધો ઇવન ધો અને ઇવન ઇફ બધા જ શબ્દોનો અર્થ થાય છતાં મિત્રો આપણે નીચે નોંધ લખી છે એમાં લખ્યું છે કે બે વાક્યોમાં વિરોધનો ભાવ હોય ત્યારે આ કન્જંક્શનનો ઉપયોગ થાય મતલબ કે બે વિરોધી ભાષી ક્રિયાઓ આપી હોય બરાબર તો બંને જ્યારે વિરોધી ભાષી ક્રિયાઓ હોય ત્યારે તમે અહીંયાથી આ જે ઉપર શબ્દો અમે લખ્યા છે એનો ઉપયોગ કરી શકો છો પરંતુ મિત્રો તમારે ધ્યાન અહીંયા એ રાખવું પડે કે બટ હિયર અને સ્ટીલ આ ત્રણ શબ્દો જે વાક્યની વચ્ચે જ વપરાય એ બીજે ક્યાંય તમે એનો યુઝ કરી શકો નહીં અને સામે જે શબ્દો મેં મૂક્યા છે બાકીના કે માનો કે ધો અંતો ઇવન ધો અને ઇવન ઇફ એને તમે વાક્યની શરૂઆતમાં પણ મૂકી શકો છો અને બે વાક્યોની વચ્ચે પણ તમે એને મૂકી શકો છો તો એના માટે આપણે નીચે બે એક્ઝામ્પલ ફરી જોઈએ કે રહીમ ઇઝ પુઅર હી હેલ્પ્સ એવરીવન મિત્રો બે વાક્યોમાં વિરોધી ભાષી ક્રિયાઓ આપી છે વિરોધી ભાષી ક્રિયાઓ એટલે કેમ કે ભાઈ રહીમ ઇઝ પુઅર રહીમ ગરીબ છે અને બીજું વાક્ય એવું કહે છે હી હેલ્પ્સ એવરીવન એ બધાને મદદ કરે છે તો અહીંયા બે ક્રિયાઓ વિરોધી ભાષી ક્રિયા એટલે કહેવાય કે કોઈ વ્યક્તિ ગરીબ હોય જો બધાને મદદ કરતો હોય તો એનો મતલબ કે બે વાક્યોમાં કોન્ટ્રાસ્ટનો ભાવ રહેલો છે તો હવે આપણે જવાબ કરીએ તો રહીમ ઇઝ પુઅર રહીમ ગરીબ છે બટ હી હેલ્પ્સ એવરીવન છતાં કહે છે કે બધાને મદદ કરે છે આ બધા જે કન્જંક્શન જે શબ્દો લખ્યા છે છતાં એવો અર્થ એનો થશે મિત્રો તમે બટની જગ્યાએ યટ અથવા સ્ટીલનો પણ ઉપયોગ કરી શકો છો જેમ કે રહીમ ઇઝ પુઅર સ્ટીલ હી હેલ્પ્સ એવરીવન તમે ત્યાં યટનો બી ઉપયોગ કરી શકો છો કે રહીમ ઇઝ પુઅર યટ હી હેલ્પ્સ એવરીવન તો મિત્રો તમે બટ સ્ટીલ અને યટ વાક્યની વચ્ચે જ મૂકવાનું રહે જ્યારે બાકીના જે કન્જંક્શન સામે મેં લખ્યા છે શબ્દો નવા શબ્દો આગળ માનો કે દોષ અથવા ઇવન દોષ અથવા ઇવન ઇફ એને તમે વાક્યની શરૂઆતમાં પણ મૂકી શકો છો વાક્યની વચ્ચે પણ મૂકી શકો છો તો વળી પાછા ઉપરના વાક્યના મારે મારે એમાં ધોનો ઉપયોગ કરવો હોય તો બાકીના જે શબ્દો અહીંયાથી આગળ આપ્યા છે એ બધાની રચના એક સમાન રચના રહે
મારે એમાં દોનો ઉપયોગ દાખલા તરીકે હું કરું તો જવાબ કેવો થાય મિત્રો? તો વાક્યની શરૂઆત હું દોને મૂકીશ કે દો રહીમ ઇઝ પુઅર, પછી વાક્યની વચ્ચે પેલા ત્રણ શબ્દો વાક્યની વચ્ચે મુકાય છે, અહીંયા દો અથવા અર્ધોને વાક્યની શરૂઆત મૂકીએ તો નવ બીજું વાક્ય જે સ્ટાર્ટ થાય ત્યાં બે વાક્યોની વચ્ચે તમારે અલ્પવિરામ એટલે કે કોમા નો ઉપયોગ તમારે લેવો પડે, મતલબ કે અલ્પવિરામ ત્યાં બે વાક્યની વચ્ચે મૂકવું પડે. તો આખું વાક્ય કેવું થયું કે દો રહીમ ઇઝ પુઅર, પછી મેં ત્યાં લખ્યું છે કોમા એટલે અલ્પવિરામ, અને બીજું વાક્ય પછી સ્ટાર્ટ કર્યું કે હી હેલ્પ એવરીવન. તમે દોની જગ્યાએ મિત્રો ત્યાંથી તમે અલ્પ પણ મૂકો તો પણ કઈ વાક્યમાં કઈ ફરક પડતો નથી. નીચે આપણે એક એક્ઝામ્પલ લખ્યું છે કે રેહાન વોઝ સફરિંગ ફ્રોમ ડેન્ગ્યુ ફીવર, અને બીજું વાક્ય લખ્યું છે કે હી અપીયર ઇન ધ એક્ઝામ. તો કે છે રેહાન એ ડેન્ગ્યુ તાપથી પીડાઈ રહ્યો હતો, અને બીજું વાક્ય એવું કહે છે કે હી અપીયર ઇન ધ એક્ઝામ, છતાં કહે છે તેને પરીક્ષા આપી, મતલબ કે એક બાજુ એને ડેન્ગ્યુ થયો હતો અને બીજી બાજુ કહે છે એને એક્ઝામ આપી, મતલબ કે બે વાક્યોની અંદર વિરોધી ભાષી ક્રિયાઓ આપીએ છીએ. તો એનો જવાબ આપણે મિત્રો કહ્યું કેવો થશે, તો તમે ધ્યાને રાખજો મિત્રો કે આ વાક્ય એ પણ માર્ચની 2020ની જે એક્ઝામ હમણાં લેવાય એ પરીક્ષાની અંદર આ વાક્ય પૂછાયેલું છે. તો હવે મારે વાક્યનો જવાબ કરવાનો કેવો કરીશ, તો દો રેહાન વોઝ સફરિંગ ફ્રોમ ડેન્ગ્યુ ફીવર, મતલબ કે એ તાપથી પીડાઈ રહ્યો હોવા છતાં, તો પછી મારા તરફ ત્યાં શું મૂકવું પડે? અલ્પવિરામ. અલ્પવિરામ કે પછી હું બીજું વાક્ય કેવું લખીશ કે હી અપીયર્ડ ઇન ધ એક્ઝામ. મિત્રો નીચે જવાબ ફરી એકવાર બોલી જાઓ, તો વાક્યની શરૂઆતમાં આપણે અહીંયા મૂકીશું દો અથવા અલ્પો. દો રેહાન વોઝ સફરિંગ ફ્રોમ ડેન્ગ્યુ ફીવર, પછી તમારે ત્યાં અહીંયા અલ્પવિરામ કરી અને બીજું વાક્ય પાછળ છોડી દેવું કે હી અપીયર્ડ ઇન ધ એક્ઝામ. તો મિત્રો તમારે ધોરણ 9 અને ધોરણ 10 ની અંદર તમારે આટલા કન્જંક્શન અથવા કનેક્ટિવ્સ ભણવાના રહેશે, ત્યાર પછી નવા ટોપિકમાં આપણે આગળ ચર્ચા કરીશું. પણ હવે તમને હું આ ટોપિકની કેટલીક એક્સરસાઇઝ તમને હું આપવા જઈ રહ્યો છું, તો આની પછી હું તમને આગલા વિડીયોમાં આ ટોપિકની એક્સરસાઇઝ આપીશ. તમારે ઘરે એની પ્રેક્ટિસ કરવાની રહેશે, નિયમો તમારી સામે બધા લખેલા છે, પ્રેક્ટિસ કરશો તો વધારે ફાયદો થશે. કારણ કે ઇંગ્લિશમાં એક પ્રોવર્બ છે કે પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ, તમે જેટલી પ્રેક્ટિસ કરશો એટલું તમારું ગ્રામર વધારે સારું થતું જશે. હવે પછીના વિડીયો મળીશું. થેન્ક યુ.